નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। અત્યારે સવારના 11 વાગ્યા છે। 11 વાગ્યાના સમયની લાઈવ અપડેટ જોવાની છે। અત્યારે વાવાઝોડું ગુજરાતથી દૂર કેટલું ગયું છે, ગુજરાતમાં અત્યારે ખાસ ઉત્તર ગુજરાતમાં અસર જોવા મળે છે, તો કેટલો સમય આવી અસર જોવા મળશે, તેમજ ભારે વરસાદની આગાહી છે તો કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો બિપોરજોય વાવાઝોડાનો જે ભય હતો તમામ લોકોના મનમાંથી ગયો છે। કચ્છમાં જે નુકસાન વેર્યું છે તેના કારણે ઉત્તર ગુજરાતના લોકોમાં પણ ફફડાટ હતો। આ ફફડાટ હવે દૂર થવાની તૈયારીમાં છે, કારણ કે સાયક્લોન હવે રાજસ્થાનમાં સક્રિય છે। ત્યાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે। ઉત્તર ગુજરાતમાં તેની માત્ર અસર છે, ભારે વરસાદ છે, તેમજ આવા વાવાઝોડા ભગવાનને પ્રાર્થના કરી ક્યારેય ન આવે, કારણ કે કચ્છ, દેવભૂમિ, દ્વારકા, જામનગરમાં મોટું નુકસાન કર્યું છે। ભારે વરસાદ પડ્યો છે, ભારે પવન ફૂંકાયો છે અને જાનહાની કોઈ નથી થઈ, પરંતુ લોકોના મકાન, કાચા મકાન, વૃક્ષો અને લાઇટ તો અત્યારે ઘણા બધા ગામડાઓની અંદર નથી અને અત્યારે તંત્ર કામે લાગશે। લાંબો સમય લાગશે, મહિના જેવા સમયની અંદર ગામડાઓમાં લાઇટ પહોંચે તેવી શક્યતાઓ છે। તો આવી સ્થિતિ વાવાઝોડાના લીધે ગુજરાતની અંદર બની છે। ગુજરાત ઉપર વાવાઝોડાનો જે ભય હતો તે હવે નથી। કચ્છમાં ટકરાયેલું વાવાઝોડું જે બહુ ધીમી ગતિએ આગળ વધતા કચ્છમાં મોટું નુકસાન થયું। આખા ગુજરાતમાં ગઈકાલે અસર થઈ, પવન ફૂંકાયો। કાલ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તમામ વિસ્તારોમાં પવન ફૂંકાયો। ઉત્તર ગુજરાતમાં 80 થી 90 અને દક્ષિણ ગુજરાતમાં 60 થી 70ની ઝડપ હતી। તો હવે વાત કરીશું આગામી અત્યારના સમયે શું સ્થિતિ જોવા મળશે, કયા વિસ્તારમાં પવનની ઝડપ વધારે રહેશે। અત્યારના સમયે ઝોંટાના જે પવનો છે તે કચ્છમાં 60 થી 61, ખાવડા અને ગાંધીધામ આજુબાજુ બાકીના વિસ્તારોમાં 50, તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 45 થી 55, દક્ષિણ ગુજરાતમાં 67 કિલોમીટર પ્રતિ કલાક, તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે રાધનપુરમાં 80 કિલોમીટર પ્રતિ કલાક, મહેસાણામાં 72, ખેડબ્રહ્મમાં 71, પાલનપુરમાં હજુ 95 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો કોઈ વિસ્તારોમાં ફૂંકાઈ શકે, એ માત્ર એકાદ કલાક પૂરતી, ત્યાર પછી 60 થી 70ની પવનની ઝડપ જોવા મળશે। અત્યારે હાલ ઉત્તર ગુજરાતની અંદર થોડો વધારે પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે સાથે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી રહ્યો છે। હવે જોઈએ આ સિસ્ટમ કઈ રીતે આગળ વધવાની છે, વાવાઝોડું ક્યાં પહોંચવાનું છે, સાંજ સુધીમાં ગુજરાતની શું સ્થિતિ જોવા મળશે। જોઈએ તો હવે ડીપ ડિપ્રેશન બનવાની ફૂલ તૈયારીમાં છે। જોધપુર આજુબાજુ અત્યારે બપોર 3-4 વાગ્યા સુધીમાં પહોંચી શકે, ત્યાર પછી તે વિખેરાઈ જશે, લો પ્રેશર બની જશે। ત્યારે ગુજરાતની અંદર માત્ર પવનની ઝડપ નોર્મલ થઈ જશે, 30 થી 35ની ઝટકાના પવનો અને જે જમીન લેવલના પવનો છે તે 25 કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળી શકે। હવે આપણે જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોની અંદર સૌથી વધારે અતિભારે વરસાદની સંભાવના છે તેવા વિસ્તારો કેટલા છે। તો સૌથી પહેલા આપણે જોઈએ ઉત્તર ગુજરાતના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, તેમજ વડનગર, સાણસમા, હારીજ, સુઈગામ, થરાદ, ડીસા, દિયોદર, ભાટસણ, પાલનપુર, તેમજ આબુ, અંબાજી, ધાનેરા, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સંભાવના છે। તો ભારે વરસાદ મહેસાણા, હિંમતનગર તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, દસાડા છે, કડી છે, ગાંધીનગર છે, માણસા, પ્રાંતિજ, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે। તો હળવો વરસાદ મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ચોટીલા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, તેમજ દાહોદ, તેમજ અરવલ્લી અને મહીસાગર આજુબાજુ, તેમજ સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં છૂટાછવાયા ઝાપટા પડશે। દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા અને કચ્છમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા પડે તેવી સંભાવના છે। જોઈએ આગામી સમયમાં વરસાદની આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ સાંજ સુધી ખતરો ગણી શકાય, કારણ કે અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડતા હાલાકીનો સામનો લોકોને કરવો પડ્યો હોય। તો અપડેટ જોઈએ સાંજના 6 વાગ્યાની, તેમાં સાંજના 6 વાગ્યા આજુબાજુ ખાસ કરીને રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, આ બધા જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ પડી શકે। બાકીના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય અથવા ભારે વરસાદની શક્યતા રહેશે। આવતીકાલે 18 તારીખની અપડેટ જોઈએ તો 18 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ 9 વાગ્યાની, જેમાં પાલનપુર, ડુંગરપુર આજુબાજુ હળવા સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે। બાકી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના ભાગોમાં સવારના સમયે અથવા સાંજના સમયે ઝાપટા પડે, બાકી વધારે વરસાદની હજુ 21 તારીખ સુધી કોઈ શક્યતાઓ નથી। હવે મિત્રો જોવાનું છે આપણે આગામી 3 દિવસની અંદર કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે। તો આ જે સાયક્લોનનો જે ભાગ છે, વાવાઝોડું બિપોરજોય આગળ વધી ગયું છે, અત્યારે ઉત્તર ગુજરાતથી જોધપુર આજુબાજુ પહોંચવામાં છે, તો એ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે। તો કચ્છના વિસ્તારોમાં
રાત્રે વરસાદ પડ્યો છે એટલે આ ભાગ બતાવે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે અને હજુ 12 કલાક સુધી આગાહી છે. રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં 200 mm આજુબાજુનો વરસાદ અત્યારે સિસ્ટમમાં બતાવે છે. બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ.